એકવાર આદિગુરુ શંકરાચાર્યજીની પાસે એક જિજ્ઞાસુ આવે છે. એની અંદર અનેક પ્રશ્નો હતા. આદિગુરુ શંકરાચાર્યજીને પ્રશ્ન કરે છે, મહારાજ, મને એ બતાવો કે આ સંસારની અંદર દરિદ્ર કોણ છે, ગરીબ કોણ છે? આમ જોવા જઈએ તો આપણી પરિભાષામાં આપણે દરિદ્ર કોને કહીએ છીએ? નિર્ધન કોને કહીએ છીએ? જેની પાસે ધનનો અભાવ હોય, જેની પાસે સંપત્તિનો અભાવ હોય અને જે જીવન કે જે વસ્તુની જરૂરિયાત પણ ન પૂરી પડતી હોય, એવા વ્યક્તિને આપણે ગરીબ અને નિર્ધન તરીકે ઓળખીએ છીએ. રામચરિત માનસની અંદર પણ આ જ પ્રશ્ન કાગભૂષણજીને ગરુડજી મહારાજ પણ કરે છે. કે હે કાગભૂષણજી, આ સંસારની અંદર દરિદ્ર કોણ છે? કોણ દુઃખી છે સૌથી અને કોણ સુખી છે? ત્યારે ગરુડજી કહે છે, બળ દુઃખ કવન કવન સુખ ભારી, સો સંક્ષેપ કહું બિચારી. બળ દુઃખ કવન કવન સુખ ભારી, સો સંક્ષેપ કહું બિચારી. કાગભૂષણજી ગરુડજીના પ્રશ્નને સાંભળીને કહે છે કે હે ખગેન્દ્ર, આ સંસારની અંદર ગરીબ કોણ છે, દરિદ્ર કોણ છે, દુઃખી કોણ છે? બહુ સુંદર જવાબ આપ્યો છે કે નહીં દરિદ્ર સમ દુઃખ જગ વાહી, સંત મિલન સમ સુખ જગ નાહી. ત્યાં પણ કાગભૂષણજી એ જ કે છે કે સંસારમાં દુઃખી કોણ છે? જે દરિદ્ર છે. તો સજ્જનો, સંતોએ દરિદ્ર કોને કીધો હશે? એની ભાષામાં દરિદ્ર કોણ છે? કબીર સાહેબે પણ એમની અનુભવભરી રચનાની અંદર કે છે, કબીર સબ જગ નિર્ધના, ધનવંતા ના કોઈ, ધનવંતા સોઈ જાનીએ, જાકો રામ નામ ધન હોય. કબીરા રામ નામ ધન. કબીર સાહેબ કહે છે કે આ સંસાર આખો નિર્ધન છે, આ સંસાર આખો દરિદ્ર છે. જેની પાસે પ્રભુનું પાવન નામ નથી, જે જીવનમાં સત્ય નામનું સુમિરણ નથી કરતો, ઈશ્વરનું ભજન નથી કરતો, એ સંસારમાં સૌથી મોટો દરિદ્ર બતાવ્યો છે. આ બાજુ જિજ્ઞાસુના પ્રશ્નને પણ જવાબ આપતા આદિગુરુ શંકરાચાર્યની ભાષામાં દરિદ્ર કોણ છે? દરિદ્ર એ છે કે જેના જીવનની અંદર અનગિનિત આશાઓ છે, જેના જીવનની અંદર અનગિનિત તૃષ્ણાઓ ભરેલી છે, એ સંસારમાં દરિદ્ર છે. આપણે જોઈએ છીએ ને સંસારની અંદર કે મનુષ્યની પાસે અઢળક નાણું હોય, કોઈ વસ્તુની એની પાસે કમી ન હોય, છતાં પણ એ માણસ પેટ ચોળીને દુઃખ ઊભું કરે છે. ઘણા લોકો તો ચિંતા કરતા હોય કે મારી 7મી પેઢીનું શું થશે? એની ચિંતામાં ને ચિંતામાં જે સુખ ભગવાને અત્યારે આપ્યું છે, એ સુખ તરફ એનું ધ્યાન જ નથી જતું. શું આજ આપણી પણ આવી હાલત નથી? જે ભગવાને આપણને કૃપા કરીને જે વસ્તુ આપી છે એનો ક્યારેય આભાર પ્રગટ નથી કરતા, પરંતુ જે વસ્તુ આપણી પાસે નથી એની ચિંતામાં જીવતો રહે છે. જે સુખ મળેલું છે એ નહીં, પણ કે છે મનુષ્ય મૃગ તૃષ્ણાની અંદર જીવે છે. ઉનાળાની અંદર તમે કે છે ડામરના રોડ પર જાઓ તો દૂરથી તમને જળ પ્રતીતિ થાય છે, જળ દેખાય છે, પણ જેમ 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 નજીક જાઓ છો એમ જળ નહીં, પણ ત્યાં કંઈ પણ હોતું નથી. બસ આવું જ છે આ સંસાર, ડુંગળીના ફોતરા જેવું, છોલ્યા જ કરો, અંતે કંઈ પણ નીકળતું નથી. એટલે સંતો કે છે કે ભાઈ, વશિષ્ઠ રામાયણના આધારે ભગવાન રામને સમજાવતા વશિષ્ઠ મહારાજ કહે છે કે તૃષ્ણાઓ
ત્રણ પ્રકારની બતાવાઈ છે. સંસારની અંદર ત્રણ તૃષ્ણાની અંદર મનુષ્ય જીવે છે, અને એ કઈ તૃષ્ણા છે? એક છે વિતેષણા, પુત્રેષણા અને કે છે લોકેષણા. આમ ત્રણ જે ઈચ્છાઓ છે એ મનુષ્યની એવી છે, એમાં જ જીવન ખતમ કરી નાખે છે. તમે જુઓ, માણસ કે છે એક તો પુત્રની પ્રાપ્તિ થાય, સુતેષણા જેને કહેવામાં આવે, કે પુત્રની પ્રાપ્તિ માટે એ કેટલા તંત્ર મંત્ર કરશે, કેટલી જગ્યાએ માથા નમાવશે, કે છે ન કરવાનું કરે છે. આ સંસારમાં જુઓ, ઘણા તો એકબીજાની બલિ આપે છે કે મારે ત્યાં પુત્રનો જન્મ થાય. આવા કઈ ન કરવા યોગ્ય પણ કાર્ય કરી લે છે, કેમ કે એને પુત્ર રત્નની પ્રાપ્તિ જોઈએ છે. બીજું વિતેષણા. અને આજે તમે જુઓ, નાનું બાળક હોય ને, એને પૂછો ને કે ભાઈ તું શું બનીશ? અરે હું તો મોટો થઈને ડોક્ટર બનીશ, હું તો બહુ મોટી ગાડી લઈશ, હું તો બહુ મોટો બંગલો બનાવીશ. એની અંદર પણ કેટલી તૃષ્ણા બનેલી છે. આ દરેક એની અંદર જ જીવી રહ્યો છે. એટલે એક સુભાષિતકારે બહુ સુંદર કીધું છે, આસાહ બદ્ધતે લોકઃ કર્મણા પરિબદ્ધતે તસ્માત જાગૃહી જાગૃહી. હે માનવ, આ આશાના નીરની અંદર વહી રહ્યો છે, અને કે છે કર્મથી બંધાઈ રહ્યો છે મનુષ્ય, અને આ જ કર્મોના બંધનથી વારે વારે જન્મે છે અને વારે વારે મરે છે, અને આ કે છે અપાર દુઃખોની પ્રાપ્તિ કરે છે. માટે સંત કે છે, હે માનવ, હજી જાગી જા. આમ તો જાગેલા જ છીએ, પરંતુ માયારૂપી ચીર નિંદ્રાની અંદર આજ માનવ પોઢેલો છે. તો સજનો, મનુષ્યની આશા ને તૃષ્ણા કેવી હોય છે? એક નાની સરખી વાત બતાવું. આ હકીકત છે કે જે એકવાર એક માજી મને મળ્યા, અને માજીની સાથે વાર્તાલાપ કરતા માજી કહેવા લાગ્યા, બેનજી, હું બધી વસ્તુની અંદર બેઠી છું. હું જહાજની અંદર, યાની કે એરોપ્લેનમાં પણ બેઠી છું, સ્ટીમરમાં પણ બેઠી છું, બસની અંદર, ત્યાર પછી કોઈ એવી વસ્તુ બાકી નહીં હોય, સાયકલની અંદર પણ બેઠી છું. દરેક રાઇડ્સ, યાની કે હું દરેક સવારીમાં બેઠી છું. બસ એક જ ઈચ્છા બાકી રહી ગઈ છે. તો મને ઉત્સુકતા થઈ, મને જાણવાની અપેક્ષા થઈ. મેં કીધું, માજી, એ કઈ સવારી છે જેની ઉપર તમે હજી સુધી નથી બેઠા? ત્યારે માજી કહેવા લાગ્યા, આજ સુધી, અરે બેનજી, હું હાથીની સવારીએ બેસી ગઈ છું, હું ઘોડા પર પણ બેઠી છું. તો મેં કીધું, હજી શું બાકી રહી ગયું? એ કે હજી સુધી ઊંટની સવારીએ નથી બેઠી. મને મનમાં હસવું આવ્યું. મેં કીધું, માજી, જરૂર ઊંટની સવારી કરજો, પણ જાળવીને બેસજો, સાચવીને, ક્યાંક હાડકા ખોખરા ન થઈ જાય. કેમ કે આટલી ઉંમરે પણ હજી શેની ઈચ્છા છે? ઊંટ પર બેસવાની. જે ઉંમરે ઈશ્વરનું ભજન ભક્તિ કરીને પોતાનો આ જન્મારાને સુધારવાનો હોય, પણ મનુષ્ય દિવસે ને દિવસે આ માયાની અંદર જ રચ્યો પચ્યો રહે છે. માનવ છે એ કે છે જે એની પાસે નથી, એ સુખની લાલસામાં ને લાલસામાં આ જીવન ખપાવી દે છે. એની હાલત કેવી છે? એક વાત બતાવો. જે મનુષ્ય મિત્ર હોય એમ બે ગધેડા મિત્ર હતા. હવે આપણે પણ મળીએ તો એકબીજાના સુખ દુઃખની વાત કરી, આવી બધી વાત કરતા હોય. એમ ગધેડો પણ બીજા ગધેડા સાથે વાત કરી, ભાઈ તું કેમ છે? તો એમાં એક ગધેડો હતો ને, એ સર્કસમાં, જે તમને ખબર પેલાના સમયમાં દોરડા ઉપર ચાલતા, મદારી બધા નાચ બતાવતા, તો હું ગામે ગામે જવાનું હોય બધો સામાન લઈને, એ ગધેડો હતો. અને એક ગધેડો હતો, એક ધોબીનો ગધેડો હતો. તો કેવો ધોબીનો ગધેડો સૂકા કપડા લઈને જાય નદીએ, અને કપડા એનો માલિક ધોઈ નાખે એટલે સુકાઈ જાય, એટલે એને લાવવાના. પણ અને બંને ગધેડા ભેગા થાય એટલે સર્કસનો ગધેડો કે, અરે હું તો થાકી ગયો, આ બધો સામાન ઉચકી ઉચકીને ગામે ગામે જવાનું, અને કે છે મારા માલિકને દયાય નથી આવતી, બીજો ગધેડોય નથી કરતા, બધો સામાન મારી પાસે જ ઉઠાવડાવે છે, એને થોડી પણ દયા નથી આવતી, ગામે ગામે જવાનું, હું તો થાકી જાઉં છું. પેલો ગધેડો કે, મારો માલિક તો બહુ સારો છે, મારી ઉપર સૂકા કપડા મૂક્યા હોય, અને કે છે તોય હમણાં વાત કરતો હતો કે આ ગધેડો થોડો ઉંમરવાળો થઈ ગયો, આપણે બીજો ગધેડો રાખી લઈએ, જેથી આ ગધેડાને પણ ઉપર વધારે લોડ ન પડે, એને પણ વધારે ભાર વહન ન કરવો પડે. મારો માલિક બહુ સારો છે, તું આટલો બધું તકલીફમાં છે, તો હું વાત કરું મારા માલિકને, આપણે બંને સાથે ધોબીને ત્યાં કામ કરીશું. પણ એ વાત આવે ને એટલે આ ગધેડો ચૂપ થઈ જાય. પણ જ્યારે મળે
તો પોતાના ભર્યા રોદડા રોયા કરે, વારે વારે દુઃખભરી કહાની સંભળાવ્યા કરે, અને વારે વારે આ ગધેડો કે ભાઈ તારે આવવું હોય તો ચાલ હું મારા માલિક સાથે વાત કરું. હવે જે ધોબીનો ગધેડો હતો ને એના મનમાં એક પ્રશ્ન ઉઠ્યો, એ કે આટલી બધી તકલીફમાં જીવે છે, પણ જ્યારે હું આવવાનું કહું છું તો આવવા માટે કેમ ના પાડે છે? આજ તો એને પૂછી જ લીધું. એ કે ભાઈ તું આટલી બધી દુઃખભરી કહાની બતાવે છે, તને સુખનો માર્ગ બતાવું છું, અને તો પણ તું ક્યારેય એમ નથી કહેતો કે હા હા તમારા માલિકને જરૂરથી વાત કરજો અને હું પણ ત્યાં આવીશ, આ દુઃખથી હું મુક્ત થઈ શકું. ત્યારે પેલો ગધેડો શરમાતા કે છે કે પણ નહીં, હું અહીંયા બરાબર છું. તો કે ભાઈ આટલું દુઃખ ઉઠાવે છે, એટલી તકલીફ ઉઠાવે છે, તોય તું કે બરાબર છે, આવું કેમ? કે વાત એમ છે કે મારા માલિકની દીકરી છે ને, એ દોરડા ઉપર ચાલતી હોય, કરતબ બતાવતી હોય, લોકો જોતા હોય, પણ રોજનું રોજ એકનું એક કાર્ય કરવામાં ક્યારેક એને કંટાળો આવતો હોય, અને કંટાળો આવે ને એટલે એ કરવા નહીં માંગે ને એટલે મારા માલિક એને ગુસ્સો કરીને કે જો તું આ દોરડા ઉપર નહીં ચાલે, કરતબ નહીં બતાવે તો આ ગધેડા હાથે તારા લગ્ન કરી નાખીશ. તો ગધેડો મનમાં ખુશ થાય, ક્યારેક તો એ ના કહેશે. કહેવાનો મારો મતલબ છે આ સંસાર છે, કીધું કે જે સુખ નથી એની પાછળ લાગેલું છે. એટલે આ સંતો પણ કહે છે કે દુઃખનું કારણ બતાવે છે, દુઃખને દૂર કરવાની સમસ્યાનું સમાધાન બતાવે છે, પરંતુ મનુષ્ય પણ જે સુખ નથી એની લાલસામાં જીવી રહ્યો છે, અને જે સાચો માર્ગ ભક્તિનો બતાવે છે કે હે માનવ, ઈશ્વરનું ભજન છે, ઈશ્વરની ભક્તિ છે, એનાથી જ માનવ સાચા સુખની પ્રાપ્તિ કરી શકે છે. પરંતુ માનવની હાલત પણ કંઈક આવી જ છે, જે સુખ એની પાસે નથી, એની લાલસા કર્યા કરે છે, પણ જે ભગવાને અત્યારે સમય આપ્યો છે એના તરફ ધ્યાન નથી આપતો. તો સજ્જનો, આદિગુરુ શંકરાચાર્યજીને જિજ્ઞાસુ વ્યક્તિ બીજો પ્રશ્ન કરે છે કે મહારાજ, આ સંસારની અંદર ધનવાન વ્યક્તિ કોણ છે? આપણે કોને ધનવાન સમજીએ? જેની પાસે ખૂબ મોટી બંગલા, કોઠી યાની કે ગાડીઓ હોય, જેની પાસે ફાર્મ હાઉસ હોય, જેની પાસે ફેક્ટરીઓ હોય, અનેક ગાડીઓ હોય, ધન દોલત બેસુમાર હોય, આ વ્યક્તિને આપણે ધનવાન માનીએ છીએ. પરંતુ આદિગુરુ શંકરાચાર્યજી કોને ધનવાન કહે છે? આદિગુરુ શંકરાચાર્યજી કહે છે કે જેના જીવનમાં સંતોષ છે એ સૌથી મોટો ધનવાન છે. તમે જોજો, મોટા ભાગે સાયકલ પર ચાલતો હોય ને એને એમ થાય કે આપણી પાસે એક્ટિવા હોય ને તો સારું, ટુ વ્હીલર હોય ને તો સારું, અને ટુ વ્હીલર હોય ને એને હંમેશા નજર ઉપર હોય મારી પાસે ફોર વ્હીલર હોય ને તો સારું, ફોર વ્હીલર હોય ને એની પાસે એમ થાય કે એથી મોટી કોઈ ગાડી મારી પાસે હોય તો સારું, અને એથી મોટી ગાડીઓ મળી જાય ને એનો પ્લેન તરફ નજર હોય કે કાશ મારું પ્લેન હોય તો સારું, અને પ્લેન વાળાની નજર ક્યાં હોય? નીચે ખેતરમાં કામ કરતા હોય એની ઉપર હોય. કહેવાનો મારો મતલબ છે કે આજ માનવ બધી જગ્યાએ સુખની મતલબ શોધવા માટે પ્રયત્ન કરે છે, પણ જે આ વસ્તુ છે જ નહીં ત્યાં કઈ રીતે મળશે સુખ? તો હું સજ્જનો, ધનવાન કોણ છે? કે જે સંતોષી છે. ગૌધન, ગજધન, બાજધન કે છે ઓર રતન ધન ખા, જબ આવે સંતોષ ધન સબ ધન ધૂલ સમાન. વ્યક્તિની પાસે જ્યારે સંતોષ રૂપી ધન આવે છે ત્યારે એ સાચો ધનવાન ગણાય છે. તમે જુઓ, કોઈ પણ એક મેં વાત સાંભળી કે એક ખૂબ ધનાઢ્ય વ્યક્તિ વિદેશની અંદર જે મરણ પથારી હતા, એનું લોકો ઇન્ટરવ્યુ લેવા ગયા, એટલું ધન, બેસુમાર ધન હતું, અને એની પાસે ઇન્ટરવ્યુ લેવા ગયા કે હવે તમને શું ઈચ્છા છે? કે છે કે આ ધન મારી પાસે છે, મને એવી મહેચ્છા છે કે આથી વધારે મારી પાસે ધન હોત તો વધુ સારું હોત. વિચાર કરો, મરણ પથારીએ છીએ, આટલું બેસુમાર ધન છે, પાછળ કોણ ભોગવશે એ પણ ખબર નથી, અને છતાંય મનમાં શું લાલસા છે? હજી મળી જાય, હજી આથી વધારે ધન હોય. તો સજ્જનો કહે છે કે સંતોષ જ્યાં હોય છે ને તે માણસ એકદમ નાના એવા રૂમની અંદર રહે છે, મીઠું ને રોટલી ખાઈને તો પણ શાંતિથી જીવે છે. એટલે કોઈએ કીધું કે સાईं इतना दीजिए जामे कुटुंब समाए, मैं भी भूखा ना रहूं और साधु भी भूखा ना जाए. વિચાર કરો સજ્જનો, કેવી સરસ ભાવના છે. તો સજ્જનો, આગળ જિજ્ઞાસુ વ્યક્તિ ત્રીજો પ્રશ્ન કરે છે આદિગુરુ શ્રી શંકરાચાર્યજીને, કે છે કે મહારાજ, મારો આ પ્રશ્ન તમે મને જરૂર જવાબ આપો કે મનુષ્ય જીવતો હોવા છતાં મરેલો કઈ રીતે છે? તો આપણને આશ્ચર્ય થાય, જીવતો હોવા છતાં
મરેલો કેમ છે? તો ઘણા લોકો કહે છે કે જે આળસુ છે એ જ કહે છે કે એક મૃત્યુની પથારી બતાવી છે. કહેવાનો મારો મતલબ છે કે મરેલો કોને કીધું? જીવતા હોવા છતાં મરેલો કોને કીધું? સંત બ્રહ્માનંદજી બહુ સરસ વાત કરી છે. જીતા મરે કર ફિરે જીવે, બિન ભોજન બલધારી રે, અચરજ દેખા ભારી સાધુ, અચરજ દેખા ભારી રે. જીવતા હોવા છતાં મરેલો કોણ છે? કારણ કે આપણે જીવીએ છીએ, મરી જઈએ છીએ, અને પાછું જીવતું આવું કોઈ દિવસ સાંભળ્યું છે? પરંતુ આવું ક્યારેક રેડર કેસમાં, કોઈ પેપરમાં, અબજો ને લાખોમાં ક્યારેક આવું સાંભળ્યું હશે. બાકી કીધું એકવાર મૃત્યુને પ્રાપ્ત કરે છે પછી મનુષ્ય ફરી જીવિત નથી થતો. પરંતુ જ્યારે એના જીવનમાં એવા તત્વેતા મહાન પુરુષ આવે છે, એવા બ્રહ્મનિષ્ઠ મહાન પુરુષ આવે છે, જે એને બ્રહ્મ જ્ઞાનનો બોધ કરાવે છે, અને એક સાધક એ પ્રમાણે જ્યારે સાધના અભ્યાસ કરે છે, ત્યારે જ્યારે એ સાધના અભ્યાસ કરે છે તો સાધક એવી ચરમ કક્ષાએ અને એવી કક્ષાએ પહોંચે છે, એ સાધનાની અંદર પોતાના પ્રાણને બ્રહ્મરંધ્રની અંદર સ્થિત કરે છે. બહારથી તો દુનિયાને મૃત પાય દેખાય છે, મરેલો દેખાય છે, પણ એ જ વ્યક્તિ સાધનામાંથી જ્યારે બહાર આવે છે તો ફરી એ જીવિત પણ થઈ શકે છે. તો સજ્જનો, સાચો કે છે જીવતા છતાં મરેલો કોણ છે? કારણ કે જે જડના પાછળ જ કર્મ કરે છે, અને જે જડ વસ્તુની પાછળ જ પોતાની 5 કર્મેન્દ્રિય 5 જ્ઞાનેન્દ્રિયને લગાવે છે, જે સંસારની જડ વસ્તુની પાછળ જ જે પોતાનું જીવન સંપૂર્ણ લગાવી દે છે, એ મૃત પાય છે. આદિગુરુ શંકરાચાર્ય કહે છે, પણ જીવતા હોવા છતાં મરેલો એને કીધો. પણ સાચો જીવતો વ્યક્તિ કોણ છે? કે છે આ સંસારમાં જે ચેતન શક્તિ છે એની અંદર પોતાની સુરતાને જોડે છે, પોતાના ચિત્તને જોડે છે, એ સાચો જીવતો બતાવ્યો છે. તો સજ્જનો, આવો એવું જીવન જીવતા કે છે કે આજ મરેલા જીવતા છતાં મરેલા જેવું તો જીવન સંસારની અંદર જીવી રહ્યો છે, અનગિનત આશાઓની અંદર. એટલે કોઈ બહુ સરસ કીધું છે, ગગરી ફૂટ ગઈ તો ઝલકા ક્યા હોગા, डाली टूट गई तो फलका क्या होगा, अनगिनित आशाओं के अंबार लगाने वाले अगर सांसें टूट गई તો કલકા ક્યાં હોગા. કાલ માટે જ આપણે વિચાર કરીએ છીએ, પણ ભાઈ શ્વાસ પૂરા થઈ જશે પછી શું કરશો? માટે આવો કે છે કે મરેલા હોવા છતાં પણ જીવતા આ કઈ સ્થિતિ છે, અને એને પ્રાપ્ત કરવા માટે કોઈ એવા સમયના મહાન પુરુષની પાસે જવું પડશે, જેની પાસે જે વસ્તુ હશે ને એ આપશે. જ્યાં લેબલ લગાવેલું હોય કે અહીંયા દેશી ઘી મળશે, ત્યાં મળી શકે છે. જે સ્વયં તત્વેતા છે અને આ સંસારમાં એ આત્મજ્ઞાનને ખુદ પોતે પોતાના હૃદયમાં ધારણ કરેલું છે, એ તત્વને સારી રીતે ઓળખ્યું છે, એવા તત્વેતા મહાન પુરુષ છે સમયના સતગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ. આવો એ તત્વને જાણવા માટે, એ જ્ઞાનને જાણવા માટે આપણે પણ એવા મહાન પુરુષની શરણે જઈએ. માનવ ઉત્થાન સેવા સમિતિની શાખાઓ આપણા ગુજરાત જ નહીં, આપણા ભારત જ નહીં, દેશ વિદેશની અંદર કે છે જ્ઞાનનો પ્રચાર કરે છે. શ્રી સતપાલજી મહારાજની દિશા નિર્દેશનમાં મારા જેવા એક નહીં, અનેકો સાધુ સંતો આ તત્વ જ્ઞાનનો પ્રચાર એમની આજ્ઞાથી કરે છે. જેને પણ એ ઈશ્વરના સાક્ષાત્કારની ઈચ્છા હોય, જેને પણ એ પ્રભુના પાવન નામને જાણવાની ઈચ્છા હોય, આવો આ દરવાજો દરેક માટે, માનવ માત્ર માટે હંમેશા ખુલ્લો છે. આપ લોકો સત્સંગને સાંભળો, સત્સંગને સાંભળીને પણ ખાલી વિચાર કરજો, કેવલ માત્ર સાંભળતા નહીં, તમે સાંભળીને પણ તમારા ઈષ્ટ મિત્રને આ સારી વાત જરૂર શેર કરજો. માનવ ધર્મ ગુજરાતી જે ચેનલ છે એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ પણ જરૂર કરશો, કેમ કે સારી વસ્તુ લોકો સુધી પહોંચશે તો, કેમ કે આજ માનવ કે છે વિષમતાની અંદર જીવી રહ્યો છે, એને જ્યારે સાચી શાંતિ મળશે તો એ તમારો દિલથી આભાર પ્રગટ કરશે.
બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.